हेलो स्टूडेंट्स, गुड आफ्टरनून। चलो अपने लास्ट लेक्चर में क्वेश्चन नंबर 4 कम्प्लीट करेलो और क्वेश्चन नंबर 5 कम्प्लीट करेलो, बराबर। अपने रिविजन टॉपिक पहुँचेला छे, एमां अपने क्वेश्चन नंबर 1, क्वेश्चन नंबर 2, क्वेश्चन नंबर 3, क्वेश्चन नंबर 4 और क्वेश्चन नंबर 5 छे ते कम्प्लीट करेलो छे। चलो तो हवे अपने नेक्स्ट क्वेश्चन ले के क्वेश्चन नंबर 6 जोईए। चलो क्वेश्चन नंबर 6 में शू कीधेलू छे, बराबर। चलो पहला जोईए। Join the sentence given in A and B as shown in the example. बराबर शू कीधु छे? Join the sentence given in A and B as shown in the example. એટલે કે join the sentence એટલે કે વાક્યને જોડો, બરાબર। Join એટલે શું થાય? જોડવું। Sentence એટલે વાક્યને, બરાબર। Join the sentence એટલે કે વાક્યને જોડો। Given in એટલે કે આપેલું છે। કેમ આપેલું છે? A and B એટલે કે એ અને બી જે વાક્ય આપેલા છે, બરાબર, એ અને બીના એ વાક્યને આપણે જોડવાના છે, બરાબર। એઝ શોવન ઇન ધ એક્ઝામ્પલ, અને ત્યાર પછી શું કરવાના છે? એ જોડીને એક્ઝામ્પલમાં આપેલું છે એવી રીતે આખું શું કરવાનું છે? વાક્ય બનાવવાનું છે। સમજાણી સૂચના કે પહેલાં વાક્ય પહેલાં જોડકા જોડવાના છે, એ જોડકા ઉપરથી આપણે આખા વાક્ય બનાવવાના છે, એટલે કે જોડવાના છે। કેવી રીતે? જેવી રીતે આપણને એક્ઝામ્પલમાં બતાવેલું છે એવી રીતે। ઓકે, ક્લિયર છે? ચાલો તો હવે આપણે વાક્ય બનાવશું, એ પહેલાં આપણે જોડકા જોડવા પડશે, ક્લિયર। તો હું તમને પહેલાં એ અને પહેલાં બી એ બંને સમજાવી દઉં, બરાબર। પછી આપણે જોડકા જોડશું અને ત્યાર પછી આપણે વાક્ય બનાવશું। ઓકે, ચાલો એ જોઈએ, એમાં શું કીધું છે, બરાબર। પહેલું છે એ, માય નેઇબર નોકડ એટ ધ ડોર, બરાબર। શું કીધું છે? માય નેઇબર નોકડ એટ ધ ડોર। ચલો અહીંયા સુધી ક્લિયર? ચલો, માય નેઇબર એટલે કે મારા પાડોશી, બરાબર। માય નેઇબર એટલે કે પાડોશી, નોકડ એટલે કે ખખડાવું, એટ ધ ડોર એટલે કે દરવાજો, બરાબર। માય નેઇબર નોકડ એટ ધ ડોર, માય નેઇબર એટલે કે મારા પાડોશીએ નોકડ એટલે કે ખખડાવ્યું, એટ ધ ડોર એટલે કે દરવાજો, બરાબર। માય નેઇબર નોકડ એટ ધ ડોર એટલે કે મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો, બરાબર। નોકડ એટલે શું થશે? ખખડાવો। માય નેઇબર નોકડ એટ ધ ડોર કે મારા પાડોશીએ ખખડાવ્યો, બરાબર। ત્યાર પછી બીજું છે, ચલો બીજું જોઈએ, બીજામાં શું કીધું છે। ઓકે, ચાલ, આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ, શું કીધું છે? આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ। ચલો આઈ એટલે હું, એન્ટર્ડ એટલે કે પ્રવેશું, પ્રિન્સિપલ્સ ઓફિસ એટલે કે પ્રિન્સિપલની ઓફિસમાં, બરાબર। સમજાણું? શું કીધું છે? આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ એટલે કે હું પ્રિન્સિપલની ઓફિસમાં, ચલો આ છે એપોસ્ટ્રોફીએસ, જેનો અર્થ થશે નો, ની, નું અને ના, બરાબર। એપોસ્ટ્રોફીએસનો અર્થ શું થશે? નો, ની, નું, ના, એટલે પ્રિન્સિપલની ઓફિસ, બરાબર। એટલે શું કીધું છે? આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ એટલે કે હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો। સમજાણો બધાને? ઓકે, કે હું પ્રિન્સિપાલની ઓફિસમાં પ્રવેશ્યો। ઓકે, ચલો ત્યાર પછી છે ત્રીજું છે, બરાબર। આઈ પીપડ ઇન ટુ ધ કેચ, શું કીધું છે આપણને? આઈ પીપડ, ચલો પીપડ એટલે કે તાકીને જોવું, પીપડ એટલે શું થશે? તાકીને જોવું। આઈ પીપડ ઇન ટુ ધ કેચ, આઈ એટલે હું, પીપડ એટલે કે તાકીને જોવું, ઇન ટુ એટલે ની અંદર, કેચ એટલે પાંજરામાં, બરાબર। કેચ એટલે શું થાય? પાંજરામાં। ચલો આઈ પીપડ ઇન ટુ ધ કેચ એટલે કે મેં પાંજરામાં તાકીને જોયું, બરાબર। શું થશે? આઈ પીપડ ઇન ટુ ધ કેચ એટલે કે મેં પાંજરામાં, કેચ એટલે શું થાય? પાંજરું, મેં પાંજરામાં તાકીને જોયું। ઓકે, આઈ પીપડ ઇન ટુ ધ કેચ એટલે શું થશે? મેં પાંજરામાં તાકીને, બરાબર, તાકીને એટલે આમ ઝીણી આંખ કરીને જોઈને તાકીને જોઈ ગઈ, અથવા તો એક દ્રષ્ટિએ જોઈ કે મેં પાંજરામાં તાકીને
જોઈ. ચાલો અહીંયા સુધી ક્લિયર બધાને. ત્યાર પછી ચોથું છે આઈ મેટ ધ ડોક્ટર. શું કીધું છે આપણને? આઈ મેટ ધ ડોક્ટર. ચાલો આઈ એટલે હું, મેટ એટલે મળું, ડોક્ટર એટલે ડોક્ટર, બરાબર. શું કીધું છે? આઈ મેટ ધ ડોક્ટર એટલે કે હું ડોક્ટરને મળ્યું, બરાબર. શું થશે? આઈ મેટ ધ ડોક્ટર એટલે કે હું ડોક્ટરને મળ્યું. ચલો આટલું સમજાણું બધાને, ઓકે. ત્યાર પછી છે પાંચમું, આઈ મેટ અ મ્યુઝિશિયન, બરાબર. આઈ મેટ અ મ્યુઝિશિયન. આઈ એટલે હું, મેટ એટલે મળ્યો, મ્યુઝિશિયન એટલે સંગીતકાર, એટલે કે હું સંગીતકારને મળ્યો. ક્લિયર? આઈ મેટ અ મ્યુઝિશિયન એટલે શું થશે? હું સંગીતકારને મળ્યો. ચલો આટલું ક્લિયર બધાને, સમજાણું, ઓકે. ચાલો તો આપણે એક વખત રિવાઇઝ કરીએ. એનું શું કીધું છે? ચલો એમાં જ ધ્યાન આપજો. પહેલું હતું માય નેઇબર નોકડ એટ ધ ડોર, બરાબર. શું કીધું છે? માય નેઇબર નોકડ એટલે એટ ધ ડોર એટલે કે મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો, બરાબર. મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો. ત્યાર પછી બીજું આપણે જોયું, આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ. શું કીધું? આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ એટલે કે હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો, બરાબર. શું કીધું છે આપણને? હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો, ઓકે. આટલું સમજાણું બધાને. ત્યાર પછી ત્રીજું છે, આઈ પીપ્ડ ઇન્ટુ ધ કેજ, બરાબર. આઈ પીપ્ડ ઇન્ટુ ધ કેજ એટલે કે મેં પાંજરામાં તાકીને જોયું, મેં પાંજરામાં તાકીને જોયું. ચલો ત્યાર પછી છે ચોથું, આઈ મેટ ધ ડોક્ટર એટલે કે હું ડોક્ટરને મળ્યો, બરાબર. આઈ મેટ ધ ડોક્ટર એટલે શું થશે? હું ડોક્ટરને મળ્યો. ત્યાર પછી પાંચમું, આઈ મેટ અ મ્યુઝિશિયન. શું કીધું? આઈ મેટ અ મ્યુઝિશિયન, હું સંગીતકારને મળ્યો. આઈ મેટ અ મ્યુઝિશિયન એટલે શું થશે? હું સંગીતકારને મળ્યો. ચલો સમજાણું. તો આ હતું આપણું એ. ચાલો આપણે એ સમજ્યું, એવી જ રીતે આપણે બી પણ સમજવું પડશે, બરાબર. પછી આપણે તેને જોડશું, ઓકે. ચલો બી જોઈએ, બીમાં શું કીધું છે? ચલો બીમાં ધ્યાન આપજો. પહેલું છે, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ. શું કીધું છે આપણને? હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ. ચલો હી એટલે તે, વોઝ એટલે હતો, એડવાઇઝિંગ એટલે સલાહ, માય ફ્રેન્ડ એટલે મારા મિત્રને, એટલે કે તેઓ મારા ફ્રેન્ડને સલાહ આપી રહ્યા હતા, બરાબર. શું કીધું? હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ એટલે તેઓ મારા મિત્રને સલાહ આપી રહ્યા હતા, બરાબર. એડવાઇઝ એટલે શું થાય? સલાહ. ચલો આટલું ક્લિયર બધાને, સમજાણું. ત્યાર પછી બીજું છે, આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે. શું કીધું છે આપણને? આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે. ચલો આઈ એટલે હું, વોઝ એટલે હતો, ટેકિંગ એટલે લઈ રહ્યો, ડિનર એટલે રાતનું ભોજન, લાસ્ટ સન્ડે એટલે કે ગયા રવિવારે, બરાબર. એટલે શું થશે? આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે એટલે કે હું ગયા રવિવારે મારું રાતનું ભોજન લઈ રહ્યો હતો, એટલે કે હું ગયા રવિવારે ડિનર કરી રહ્યો હતો એમ પણ કહી શકાય, બરાબર. હું ગયા રવિવારે ડિનર કરી રહ્યો હતો અથવા તો મારા રાતનું ભોજન કરી રહ્યો હતો. શુદ્ધ ગુજરાતી, બરાબર. ત્યાર પછી ત્રીજું છે, ચલો ત્રીજું જોઈએ. હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ. ક્લિયર? શું કીધું છે? હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ. ચલો હી એટલે તે, વોઝ એટલે હતો, પ્લેઇંગ એટલે કે વગાડવું, વન્ડરફુલ ટ્યુન્સ એટલે કે અદ્ભુત, ટ્યુન્સ એટલે ધૂન, ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે વાજિંત્ર, બરાબર. ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું થાય? વાજિંત્ર. ટ્યુન્સ એટલે ધૂન. ચલો સમજાણું આટલું, ઓકે. શું કીધું છે એમાં? હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે તે, બરાબર, ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે વાજિંત્રમાં અદ્ભુત ધૂન વગાડી રહ્યો હતો. આઈ રિપીટ, હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે તે વાજિંત્રમાં
અદ્ભુત ધૂન વગાડી રહ્યો હતો. ચલો અહીંયા સુધી ક્લિયર. ત્યાર પછી ચોથું છે, હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ. બરાબર, શું કીધું? હી એટલે તેઓ, વોઝ એટલે હતા, કન્સલ્ટિંગ એટલે પણ સલાહ આપવી અથવા તો માર્ગદર્શન આપવું. બરાબર, કન્સલ્ટ એટલે સલાહ અથવા માર્ગદર્શન આપવું. પેશન્ટ એટલે કે દર્દી. બરાબર, પેશન્ટ એટલે શું થશે? દર્દી. એટલે શું કીધું? હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ, તે દર્દીને સલાહ અથવા તો માર્ગદર્શન આપી રહ્યા હતા. બરાબર, તે દર્દીને શું કરી રહ્યા હતા? સલાહ અથવા તો માર્ગદર્શન આપી રહ્યા હતા. ચલો આટલું સમજાણું બધાને, ઓકે. ત્યાર પછી છે પાંચમું, ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર. શું કીધું છે? ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર. ચલો, ધ મંકી એટલે કે વાંદરો, વોઝ એટલે હતો, જમ્પિંગ એટલે કે કૂદકો મારવું, હિયર એટલે અહીં અને ધેર એટલે ત્યાં. બરાબર, ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર એટલે કે, ચલો, મંકી એટલે વાંદરો, વોઝ એટલે હતો, જમ્પિંગ એટલે કૂદકો મારવો, હિયર એન્ડ ધેર એટલે અહીં અને તહીં. કે વાંદરો છે તે અહીં અને ત્યાં કૂદકા મારી રહ્યો હતો. એનું શું થશે? ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર એટલે કે વાંદરો અહીં અને ત્યાં કૂદકા મારી રહ્યો હતો. ચલો બીનું એક વખત રિવાઇઝ કરાવું છું. પહેલું હતું, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ, એટલે કે તેઓ મારા ફ્રેન્ડને સલાહ આપી રહ્યા હતા. ત્યાર પછી બીજું છે, આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે, કે હું ગયા રવિવારે ડિનર રહી રહ્યો હતો અથવા તો હું ગયા રવિવારે રાતનું ભોજન કરી રહ્યો હતો. સમજાણું? શું કીધું છે? હું ગયા રવિવારે રાતનું ભોજન કરી રહ્યો હતો. ત્યાર પછી ત્રીજું છે, હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ. શું કીધું છે? હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ, કે તે વાજિંત્રમાં અદ્ભુત ધૂન વગાડી રહ્યા હતા. શું કીધું છે? તે વાજિંત્રમાં અદ્ભુત ધૂન વગાડી રહ્યા હતા. ચલો આટલું સમજાણું બધાને. ત્યાર પછી ચોથું છે, હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ. બરાબર, શું કીધું? હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ એટલે કે તેઓ દર્દીને સલાહ આપી રહ્યા હતા અથવા તો તેઓ દર્દીને માર્ગદર્શન આપી રહ્યા હતા. ત્યાર પછી પાંચમું શું કીધું છે? પાંચમું આપણને, ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર, વાંદરો છે તે અહીં અને ત્યાં કૂદી રહ્યો હતો. બરાબર, શું કીધું? ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર, વાંદરો છે તે અહીં અને ત્યાં કૂદી રહ્યો હતો અથવા તો ઠેકડા મારી રહ્યો હતો. ચલો ક્લિયર એ અને બી, ઓકે. ચલો તો હવે આપણે છે જોડતા જોડશી. ચલો પહેલું અહીંયા જો ઉદાહરણ શું આપ્યું છે, વેન આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ. એ ઉદાહરણ છે, એટલે કે જ્યારે હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો તે મારા ફ્રેન્ડને એડવાઇઝ આપી રહ્યા હતા, એટલે કે તે મારા ફ્રેન્ડને સલાહ આપી રહ્યા હતા. બરાબર, તો ચલો આ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ ઓફિસ આ રહ્યું. બીજું છે જો, બરાબર, તેની સામે બીમાં શું આપશે? આ રહ્યું જો, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ. તો ચલો આ જોડકું થઈ ગયું પહેલાં, ઓકે, કે આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ, હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો તે મારા ફ્રેન્ડને સલાહ આપી રહ્યા હતા. ચલો પછી પેલું છે, માય નેબર નોકડ એટ ધ ડોર, કે મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો. તો ચાલો એમાં શું આવશે? ચલો હી વોઝ પ્લેઇંગ, એ ન આવે. પછી હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ, એ પણ ન આવે. મંકી વાળું એ પણ નહીં આવે. તો શું આવશે? આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે. બરાબર, તો પહેલામાં શું આવશે? બીજું શું કીધું? માય નેઇબર નોકડ એટ ધ ડોર, એટલે કે જ્યારે મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો. આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે, તો હું ત્યારે ગયા રવિવારે ત્યારે મારું રાતનું ભોજન લઈ રહ્યો હતો. ચાલો સમજાણું બધાને, ઓકે. ચલો ત્યાર પછી ત્રીજું, આઈ પીપ્ડ ઇન ટુ ધ કેજ, મેં પાંજરામાં તાકીને જોયું. ચલો પાંજરામાં જોયું હોય એટલે પાંજરામાં પ્રાણી જોઈ, તો ચાલો આમાં ત્રણમાંથી શું આવશે? વેરી નાઇસ, ચલો મંકી વાળું આવશે, ઓકે. એટલે શું આવશે? ચાલો જોઈએ આખું વાક્ય. આઈ પીપ્ડ ઇન ટુ ઉન્ટ સોરી આઈ પીપ્ડ ઇન ટુ ધ કેજ, એટલે કે મેં પાંજરામાં તાકીને જોયું,
તો શું હતું? ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર. તો પાંજરામાં છે એ મંકી શું કરતો હતો? વાંદરો અહીં અને ત્યાં કૂદકા મારતો હતો. ચલો સમજાણું બધાને, ઓકે? ચલો ત્યાર પછી ચોથું, આઈ મેટ ધ ડોક્ટર. એટલે કે હું ડૉક્ટરને મળ્યો, બરાબર? શું કીધું? ડૉક્ટરને મળ્યો. તો ચલો ડૉક્ટરનું શું આવશે? પેશન્ટવાળું આવશે. ચાલો જોડી દઈએ. ચોથું શું કીધું? આઈ મેટ ધ ડૉક્ટર, કે હું ડૉક્ટરને મળ્યો. હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ, તો તે દર્દીને શું કરતા હતા? સલાહ આપતા હતા, બરાબર? કે હું ડૉક્ટરને મળ્યો તો તે દર્દીને સલાહ આપી રહ્યા હતા. ચાલો આટલું ક્લિયર બધાને. ચલો હવે લાસ્ટ છે, આઈ મેટ ધ મ્યુઝિશિયન, હું સંગીત શાસ્ત્રીને મળ્યો. તો ચલો કયું બાકી રહ્યું? ત્રીજું, બરાબર? કે આઈ મેટ ધ મ્યુઝિશિયન, હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ. શું કીધું? કે હું સંગીતકારને મળ્યો તો તે શું કરતા હતા? વાજિંત્રમાં એક અદ્ભુત ધૂન વગાડતા હતા. ચલો અહીંયા સુધી ક્લિયર બધાને, ઓકે? તો ચલો અહીંયા આપણે જોડકા જોડાઈ ગયા છે. હવે આપણે ઉદાહરણમાં આપેલું છે તે રીતે વાક્યને જોડશું. ચાલો તો એક્ઝામ્પલ જોવો, એ આપણે હમણાં જ જોયું, બરાબર? શું કીધું છે? વેન આઈ એન્ટર્ડ ધ પ્રિન્સિપલ્સ ઓફિસ, હી વોઝ એડવાઇઝિંગ માય ફ્રેન્ડ. એટલે ચાલો બીજું છે તે અહીંયા પૂરું થઈ ગયું છે, ઓકે? ચાલો તો હવે આપણે બીજું પૂરું, તો હવે આપણે પેલું કરશું, ક્લિયર? શું કીધું છે? માય નેઇબર નોકડ એટ ધ ડોર, આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે, મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો ત્યારે હું રાતનું ભોજન જમી રહ્યો હતો. ચાલો લખી, તો વેન માય નેઇબર નોકડ એટ ધ ડોર, આઈ વોઝ ટેકિંગ ડિનર લાસ્ટ સન્ડે, બરાબર? કે મારા પાડોશીએ દરવાજો ખખડાવ્યો ત્યારે હું ગયા રવિવારે મારું ડિનર ફોટો હતો. ચલો ક્લિયર? તો આપણું પેલું છે તે થઈ ગયું. ચલો હવે આપણે ત્રીજું જોઈએ, ત્રીજામાં શું કીધું છે? આઈ પીપ્ડ ઇન ટુ ધ કેચ, બરાબર? ઈ વાળું જોઈએ. ચલો જોઈએ, વેન આઈ પીપ્ડ ઇન ટુ ધ કેચ, તો આપણે શું કરશું? આ ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર, બરાબર? એટલે આપણે લખીએ, ચાલો, ધ મંકી વોઝ જમ્પિંગ હિયર એન્ડ ધેર. ચલો આટલું ક્લિયર બધાને, ઓકે? ચલો ત્યાર પછી શું કીધું છે? ચોથું જોઈએ, વેન આઈ મેટ ધ ડોક્ટર, શું કીધું આપણને? વેન આઈ મેટ ધ ડોક્ટર, એટલે કે જ્યારે હું ડોક્ટરને મળ્યો, બરાબર? વેન આઈ મેટ ધ ડોક્ટર, એટલે કે જ્યારે હું ડોક્ટરને મળ્યો, તો શું આવશે? હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ, બરાબર? હી વોઝ કન્સલ્ટિંગ ધ પેશન્ટ, એટલે કે હું જ્યારે ડોક્ટરને મળ્યો તો તે છે તે દર્દીને શું કરતા હતા? સલાહ આપી રહ્યા હતા. ચલો આટલું ક્લિયર બધાને, સમજાણું, ઓકે? ચલો તો હવે આપણે લાસ્ટ જોઈએ, લાસ્ટ શું છે? આઈ મેટ અ મ્યુઝિશિયન, બરાબર? તો ચલો જોઈએ, વેન I met a musician, બરાબર? When I met a musician, તો શું આવશે? He was playing wonderful tunes on the instrument. ચલો શું કીધું છે? કે વેન આઈ મેટ અ મ્યુઝિશિયન, જ્યારે હું સંગીતકારને મળ્યો, હી વોઝ પ્લેઇંગ વન્ડરફુલ ટ્યુન્સ ઓન ધ ઇન્સ્ટ્રુમેન્ટ, ઓકે? એટલે શું કીધું છે? હી વોઝ પ્લેઇંગ
વન્ડરફુલ ટ્યુન સંદેશ રૂમાઈ ત્યારે તે શું કરતા હતા કે તે જે વાજિંત્ર છે તેમાં એક અદ્ભુત ધૂન છે તે વગાડી રહ્યા હતા. ચાલો ક્લિયર. તો અહીંયા આપણો ક્વેશ્ચન નંબર 6 છે તે પૂરો થાય છે. બરાબર, આપણે જોડકાઈ કમ્પ્લીટ કરેલા છે અને આપણે એક્ઝામ્પલ મુજબ વાક્ય પણ જોડેલા છે. તો ચાલો અહીંયા સુધી આપણે રાખીએ. ઓકે, થેન્ક યુ.